मारो वोट मारो वोट, जेमा सौथी पहला वात पाटणनी महानगरपालिका जिला पंचायतोनी साथे साथे नगरपालिकाओनी पण योजाई रही छे चूंटणी। पांच वर्षनी टर्म पूर्ण थता चूंटणी आवी छे त्यारे जी 24 कलाकनी टीम आपने पाटण नगरपालिकानो चित्तार आपी रह्यू छे। आ पांच वर्षमां केटला काम थया छे तेमज शुं छे आ पालिकाना वोर्ड नंबर 7 नी स्थिति, आवो जोईए अमारो आ खास अहेवाल। गुजरात में स्थानिक स्वराज की चूंटणी जंग जाम्यो छे। रेजी 24 कलाक की टीम पहुंची छे पाटण नगरपालिका वोर्ड नंबर 7 में। पाटण जिला वडू मथक छे। पाटण पालिका वोर्ड नंबर 7 में 3 कांग्रेस ने अने एक बैठक भाजप ने मळी हती। पाटण पालिका में 2.5 वर्ष कांग्रेस अने 2.5 वर्ष भाजप सत्ता में आव्यु हतु। 2015 में कांग्रेसे सुकान संभाळ्युं हतुं। त्यारबाद कांग्रेसना केटलाक सदस्यो बळवो करीने भाजपमां प्रवेश करता भाजपने सत्ता मळी हती। वोर्डमां 10,000 मतदारो छे। आ वोर्डमां छेल्ला 5 वर्षमां कोई प्रश्ननो निकाल न आवता स्थानिकोमां रोष जोवा मळ्यो छे। त्यारे वोर्ड नंबर 7ना स्थानिको इच्छी रह्या छे कि आ वखते चूंटणीमां परिवर्तन आवे तो प्रश्नोनो जल्दीथी निकाल आवे तेवी आशा राखी शक्या छे। त्यारे जोवानुं रहेशे कि आ विस्तारना प्रश्न हल क्यारे थशे ते तो समय ज बतावशे। प्रेमल त्रिवेदी, जी मीडिया, पाटण। जी 24 कलाकना खास कार्यक्रम मारो वोट मारो वोट मा आजे पाटण नगरपालिका ना वोर्ड नंबर 7 नी वात करीशु। चूंटणी मा मतदान करनारा मतदारों नी शुं छे वात, तेओनी भावी सभ्यो पासे शुं छे अपेक्षा, ते जाणवानो प्रयास जी 24 कलाकनी टीमे कर्यो। तो जोईए पाटण नगरपालिका ना वोर्ड नंबर 7 विशे अमारो आ खास रिपोर्ट। स्थानिक स्वराज की चूंटणी लईने जी 24 कलाक मतनो महासंग्राम लईने आज पहोंच्यो छे। पाटण शहेरना वोर्ड नंबर 7 विस्तारनी अंदर अहींना रहीशोने पूछीशुं के जे 5 वर्षमां आ विस्तारमां केवा कामो थया, केटला अधूरा रह्या। जे रीते वात करवामां आवे तो वोर्ड नंबर 7नी अंदर 5 वर्षनी अंदर केवा कामो थया ने केटला अधूरा। वोर्ड नंबर 7ने अमारा विस्तारनी वात करीए तो शरूआतमां 2.5 वर्ष कोंग्रेसनुं शासन रह्युं अने त्यार पछीना 2.5 वर्ष भाजप शासित काम चाल्यू नगरपालिकानो। अहीं एक तो मोटा मोटी समस्या स्वच्छतानी लईने छे के अहीं अनियमित स्वच्छता छे, एना कारणे असह्य गंदगी, बराबर, पाणीनी समस्या, अहीं वरसादी पाणी भरावानी पण मोटी मोटी समस्या छे। एने लईने आ वखते नगरपालिका द्वारा कामगीरी तो थई छे पण हवे आगामी ચોમાસામાં ખબર પડે પાણીની સમસ્યા નિકાલ થયો છે કેવી ને એવી પરિસ્થિતિ ઊભી રહી છે। ચોક્કસથી આ વિસ્તારની અંદર પાણી ભરાવવાની સમસ્યા છે, રજૂઆત કરી છે, કામ થયા કે કેમ? પાણીના નિકાલ માટેની જે સમસ્યા હતી એ એમને જે પ્લાન બનાવ્યો હતો એ પ્રમાણે અમે જોઈએ છીએ તો એવું લાગે છે કે આમાં કેટલી સફળતા મળશે એક શંકા છે। બધા શંકા કરે છે કે લેવલ બરાબર મળ્યું નથી। હવે આ સમસ્યા ઉકલે એટલા માટે આવતું ચોમાસું જ્યારે આવે ત્યારે ખબર પડે। અને બીજી સમસ્યા એ છે કે વારે ઘડીએ કર્મભૂમિ સોસાયટી આગળ જે ગટરો છે એ રોજ ઉભરાતી હોય છે અને આજુબાજુ ગંદકી ફેલાતી હોય છે। આ એક ખૂબ મોટી સમસ્યા, વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ 5 વર્ષમાં આ ગટરની સમસ્યા ઉકેલાઈ નથી। ચોક્કસથી તો વાત કરવામાં આવે તો આ વિસ્તારની અંદર ગંદકી છે, પાણી ઉભરાવાની સમસ્યા છે, સત્તાધીશોને રજૂઆત કરી છે, નિરાકરણ થયું છે? હા, બિલકુલ સાચી વાત છે। એક તો આપણે જો આના લેખાજોખાની વાત કરીએ અને સમીક્ષા કરીએ કે કામગીરી કેવી સારી છે કે સારી નથી, તો પદ્મેશ્વર મહાદેવ પાસે પરમેનન્ટ એક ઘાસવાળો ભાઈ ઊભો રહે છે અને એ ઘાસ આવતા જતાં લોકોને જો ઢોરો બધા આવતા હોય તો ગઈડા બુઢા નાના મોટા બધાને પણ જો ઢોરો દોડમ દોડી કરે તો ફ્રેક્ચર થાય, ક્યાં તો મરવાનો વારો આવે। જો આ બધી કામગીરી વોર્ડ ઇન્સ્પેક્ટર કરવાની હોય છે, અમારે ધ્યાન દોરવાનું હોતું નથી। વોર્ડ ઇન્સ્પેક્ટર શેના માટે રાખવામાં આવ્યા છે? એમને તો બધું જોવું પડે કે ભાઈ કઈ જગ્યાએ ખાડા છે, કઈ જગ્યાએ ગંદકી છે, કઈ જગ્યાએ આ ઢોરોનો ત્રાસ છે, એ બધું એમણે કરવું જોઈએ। એટલે અમારી તો નમ્ર અપીલ છે કે ભાઈ વહેલમ વહેલી તકે વોર્ડ ઇન્સ્પેક્ટરને સૂચન કરી અને આ વિસ્તારમાં ગંદકી ન ફેલાય, ખાડા ટેકરા ન રહે, ઘાસચારો ના વેચાય એની તકે દેરી રાખે। ચોક્કસથી તો રખડતા ઢોરોને લઈને સમસ્યા છે, ખાસ કરીને વાત કરવામાં તો વોર્ડ નંબર 7ની અંદર શું સમસ્યાઓ છે? ઘણી બધી સમસ્યાઓ છે। સમસ્યામાં તો હવે કેવું છે કે ભાઈ
આ વોર્ડમાં જે જે ચૂંટાઈને આવે છે બધાએ આશીર્વાદ આપીને જતા રહે છે. હવે આ આશીર્વાદમાં અમારે શું સમજવું નથી. રોડ રસ્તા અત્યારે પણ જે કંઈ કામ થયા છે એમાં કોઈ પણ અમને વિશ્વાસ છે નહીં કામનો. અને આ પ્રગતિ રહેશે તો પછી આપણે આ વિસ્તારનો વિકાસ કેવી રીતે થશે અને વોટિંગ કેવી રીતે કરવું અમે એનો બહિષ્કાર કરીશું. ચોક્કસ સીધો ચૂંટણીનો બહિષ્કાર સુધીની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. ખાસ કરીને 5 વર્ષનું શાસન રહ્યું, પક્ષ પલટો પણ રહ્યો, આ વિસ્તારનો કેવો વિકાસ? આ વિકાસ વિસ્તારનો વિકાસ તમે અમે જોયો છે પણ કામગીરીમાં સાવ ઢીલાશ છે. કોઈ કામગીરી ચોકસાઈપૂર્વક કરતું નથી નગરપાલિકા તંત્ર કે વહીવટીતંત્ર. એક તો મોટો પાણીનો સમસ્યાનો વર્ષોથી સમસ્યા છે પણ એનું કોઈ નિરાકરણ થતું નથી. અને હમણાંથી ગંદકી અને રોડ તો એટલા તમે જુઓ તો કોઈ સાધન જઈ શકતા નથી એવી મોટી સમસ્યા છે. તો આનું તાત્કાલિક નિરાકરણ આવે તેવા પ્રયત્ન કરે અને આગામી ચૂંટણી નજીક આવી રહી છે તો એનું પણ એમને રિઝલ્ટ પછી મળશે. એટલે કામ ચોકસાઈપૂર્વક થાય તો કામ સારું છે. ચોક્કસ તો જે પ્રકારે કંઈક ને કંઈક અસંતોષ લોકોમાં જોવા મળી રહ્યો છે, આ વિસ્તારમાં કેવા કામનો તમે ઝંખના ઈચ્છી રહ્યા છો? એક તો સાહેબ કચરાનો મેન નિકાલ થઈ જાય અને રખડતા ઢોરનો મેન નિકાલ થાય. કારણ કે તમે તમારો કેમેરો ફેરવશો તમને ખ્યાલ આવી જશે કે ભાઈ આમાં સત્ય વસ્તુ શું છે એમ. અને બીજી વસ્તુ કે આપણે જઈને રજૂઆત કોને કરવી એ નક્કી થાય. કારણ કે કોઈ માણસ સ્વીકારવા તૈયાર નથી, ખભેથી માથે કરે છે કે ભાઈ તમે પેલા માણસને કોણ પેલા માણસને કહો. પછી ના ચૂંટાયેલા જે સભ્યો છે ને કે જે લોકો ખાલી સમાજસેવા જ કરે છે કે ભાઈ સતીશભાઈ ઠક્કર કહેવા, એમને અમારે બોલાવવા પડે છે અને એ લોકો થ્રુ અમારે કામ કરાવવું પડે બરાબર. બાકી જે ચૂંટાયેલા સભ્યો છે ને એ તો લગભગ આ વિસ્તારમાં દેખાતા જ નહીં. હા, ફોટામાં લગભગ આપણે જોતા હોઈએ કે ભાઈ અહીંયા પાઇપલાઇનનું કામ ચાલુ હોય એટલે સભ્ય ફોટો પડાય અને ફેસબુકમાં મૂકી દે. લોકોમાં પણ અસંતોષ જોવા રહી છે. કેટલાક વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાયા છે, સીધી તેમની સાથે વાત કરીશું. આ વિસ્તારની અંદર પાણી ભરાય છે, રોડ બિસ્માર છે, કેવી તકલીફો ભોગવી પડે છે? અમારા વિસ્તારની અંદર જે ચોમાસાની અંદર પાણી ભરાય છે, રોડ નથી, અહીંયા સ્કૂલ આવેલી છે તો અમારે ચોમાસાની અંદર ખૂબ તકલીફ ભોગવવી પડે છે. કેડ સામા પાણીમાં પણ અમારે શાળાએ જવું પડે છે. કોઈ જ અહીંયા સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવતું નથી. એ રોડોના ટેન્ડર પાસ થઈ થવા છતાં હજી કોઈ કોર્પોરેટર કે કોઈ નગરપાલિકાનું કોઈ જ આગેવાન હજી જોવા આવ્યું નથી. ખાલી માત્ર કાગળ ઉપર જ બધું કામ થઈ રહ્યું છે. ચોક્કસ રીતે કાગળ ઉપર જ કામ હાલમાં જોવા મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક લોકોમાં અસંતોષ છે. ખાસ કરીને વાત કરો તમારા વિસ્તારની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, આ અંગે રજૂઆત કરી છે? લગભગ અમારા એરિયામાં 4 કોર્પોરેટર છે પણ 3ના તો દર્શન જ દુર્લભ છે. એક માત્ર ચેતનાબેન પ્રજાપતિ અહીં આવતા હોય છે, અમારી ફરિયાદો સાંભળતા હોય છે અને એને બનતા પ્રયત્ન નિકાલ કરવાની કોશિશ કરતા હોય છે. જે રોડ રસ્તા ભૂગર્ભ ગટરના પ્રશ્નો છે તે યથાવત રહેવા પામે. ચૂંટાયેલા પ્રતિનિધિઓને રજૂઆત છતાં પણ કોઈ તેનું નિરાકરણ